આપણે જવાનું છે ગાડી કાઢવા એક ટ્રેક્ટર લઈને જવાનું છે. हाय हाय क्या लग रहा है मशीन देखो धोने के बाद ये क्या हुआ रे कपड़े कपड़े धोने तैयार है कि निर्गे तो काटे काटे जावा दे भाई आजा बच्चे आजा नीचे ना गया है આ એટલે પાણી આવી ગયું આમાં બે હડકી દીધી
તોય ભણો બધાય. આપણે કેવું એ વળી નહીં આવે કાંઈ બધા સારું આવે એ પડકે રિઝલ્ટ જ નહીં આવે સારું. અહીં પછી આમ પડે ઉપર ને કે ઘડીક ઉપર હા ફાટો તો મજા નહીં લઈ ગયા ગ્રામર ઉપર આમાં બેડ દાન છે ભવન છોકરા હા માથે કલર કાંતે ગયો પછી